તો અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાતા વાતાવરણમાં પલટો આવ્યો છે। ભારે પવનથી દરિયામાં કરંટ જોવા મળ્યો, જેના પગલે માછીમારો એલર્ટ થયા છે અને બોટને દીવના બંદર કિનારે લંગારી છે। જો કે ભારે વરસાદથી કેટલીક બોટમાં નુકસાન થયાની આશંકા પણ સેવવામાં આવી રહી છે। દરિયામાં લો પ્રેશર સર્જાતા ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેથી દરિયો ન ખેડવા હવામાન વિભાગે માછીમારોને સૂચના આપી છે। તો અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાતા વાતાવરણમાં પલટો આવ્યો છે। ભારે પવનથી દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે અને આ સાથે માછીમારોને દરિયાથી દૂર રહેવાનું પણ સૂચન કરવામાં આવ્યું છે। તો માછીમારો સાવચેત થયા છે। ખાસ કરીને ભારે પવનથી દરિયામાં કરંટ જોવા મળ્યો છે, જેના કારણે જે બોટ છે તેને દરિયાના કિનારે લંગારી દેવામાં આવી છે। તો ભારે પવનથી કેટલીક બોટમાં નુકસાનીની પણ આશંકા સેવવામાં આવી રહી છે। અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાતા વાતાવરણમાં પલટો, જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક ભારે પવન પણ જોવા મળી રહ્યા છે। તો ખાસ કરીને માછીમારોએ દીવની જો વાત કરીએ તો આ દ્રશ્યો આપણે દીવના દર્શાવી રહ્યા છીએ કે જ્યાં બોટ છે તેને કિનારા પર લંગારી દેવામાં આવી છે।